હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળામાં ખૂબ જ ગુણકારી એવી બાજરીના લોટની રાબની રેસીપી. તો મિત્રો, અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે અને શરદી ઉધરસ તાવના બહુ જ કેસ ઘરે ઘરે જોવા મળે છે. તો આ બાજરીની રાબ શરદી ઉધરસ અને તાવમાં શરીરમાં ગરમાવો આપશે. તો અત્યારે આ બેવડી ઋતુમાં હેલ્ધી ટેસ્ટી રાબ પીશો તો શરદી ઉધરસ અને તાવ તો કાયમીના માટે દૂર થઈ જશે, સાથે આખું વર્ષ નિરોગી પણ રહેશો. તો ચલો સુપર ટેસ્ટી સુપર હેલ્ધી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી સુપર હેલ્ધી બાજરીની લોટની રાબ બનાવવા માટે મેં અહીંયા 1 અખરોટ, 5 નંગ બદામના અને 1 ટેબલ સ્પૂન મગજતરીના બી લીધા છે. તો તેને મિક્સર જારમાં દરદરો પાવડર તૈયાર કરી લઈશું. હવે કડાઈમાં 2 ટેબલ સ્પૂન દેશી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં 1 ટેબલ સ્પૂન બાજરીનો લોટ લઈશું ને લોટને સ્લો ફ્લેમ ઉપર સારી રીતના શેકી લઈશું અને સતત હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે અને સાથે લોટ હલકો થઈને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. હવે શેકેલા લોટમાં 1 કપ ગરમ પાણી ઉમેરીશું ને પાણીને લોટમાં સારી રીતના મિક્સ કરી લઈએ. આ રેસીપી ખૂબ જ હેલ્ધીની સાથે સાથે ટેસ્ટી પણ બનશે. પહેલાં આપણા બા દાદી જો આપણને શરદી ઉધરસ થાય તો દવાની જગ્યાએ આપણને આ રાબ બનાવીને ગરમા ગરમ પીવડાવતા, એટલે આપણને શરદી ઉધરસ પણ મટી જતા. અને શિયાળામાં જો તમને શરદી ઉધરસ કે તાવ ના આવ્યા હોય તો પણ તમે આ રાબને બનાવીને પીશો તો આખો વર્ષ નિરોગી રહીશું. પાણી ઉકળવા લાગે એટલે તેમાં આપણે અખરોટ, બદામ અને મગજતરીના બીનો પાવડર તૈયાર કર્યો છે તે ઉમેરીશું અને સાથે 1 ટેબલ સ્પૂન સુકેલા ટોપરાનું છીણ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર, 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. બધી વસ્તુને સરસ રીતના મિક્સ કરી લઈશું. પછી તેમાં 2 ટેબલ સ્પૂન ગોળ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. જો તમે શિયાળામાં આ રાબ રોજ સવારે કે 1 કાતરા પીશો તો આખું વર્ષ નિરોગી રહીશું. અને જો તમને અત્યારે શરદી ઉધરસ થયા છે તો જરૂર આ રાબ તમે બનાવીને 1 વીક રેગ્યુલર પીશો તો તમારે દવાની પણ જરૂર નહીં પડે. આ રાબ ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. 2 ચપટી ઇલાયચી પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે એકદમ હેલ્ધી ટેસ્ટી બાજરીની રાબ. તો તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. જો તમને આ રાબ ઘટ ભાવતી હોય તો પહેલેથી જ થોડા લોટનું પ્રમાણ વધારી દેવાનું અને પતલી ભાવતી હોય તો આમાં હજી થોડું પાણી ઉમેરીને પતલી બનાવી લેવાની. આ રાબને શરદી ઉધરસ કે તાવમાં ગરમા ગરમ જ પીવાની હોય છે તો જ તેનો ફાયદો થશે. તો જરૂર 1 વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.